હેલો ફ્રેન્ડ્સ. તો પહેલા વિડીયોમાં મેં તમને પેટર્ન પ્રોગ્રામિંગના આપણે સિરીઝ સ્ટાર્ટ કરેલા અને મેં તમને ફર્સ્ટ વિડીયોમાં નોર્મલ સ્ટારની પેટર્ન બતાવેલી અને એના ઇન્ટ્રોમાં મેં તમને કીધેલું કે હવે પછીના વિડીયોમાં આપણે પાંચ પાંચ સિરીઝ કવર કરીશું, પાંચ પાંચ પેટર્નને કવર કરીશું. તો આ વાળા વિડીયોમાં આપણે પાંચ જે પેટર્ન શીખવાના છે ડિબગિંગની સાથે ઇઝી વેમાં, તે કંઈક આવી રીતે છે જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. પહેલી જે છે તે સ્ટારની પેટર્નની જે છે અને એ રિવર્સ એમાં આવે છે. સેકન્ડ આપણે જે છે એ નંબરની છે. સેકન્ડ, થર્ડ અને ફોર્થ નંબર બેસિસ પર છે. દેટ મીન્સ this one and this one is based on number. And then after we are learning about something star pattern which is on a square bracket like. So આપણે ટોટલ આ વિડીયો સિરીઝમાં પાંચ સિરીઝને જોવાના છે. તો છેલ્લી કંઈક આવી છે સ્ક્વેર વાળી. ઓકે, તો પહેલા હું તમને એક વસ્તુ સમજાવી દઉં કે કયા કયા પેટર્નને કઈ સાથે કનેક્ટિવિટી છે. જેવી રીતે જો અગર હું તમને ફર્સ્ટ પેટર્ન જે સમજાવી દઈશ એને પ્રોપર ડિબગિંગ કરી દઈશ તો તમને થર્ડ નંબરની પેટર્ન અને ફોર્થ નંબરની પેટર્ન ઓટોમેટિક આવડી જશે. કોઈ વધારે એમાં તમને સોચવાની જરૂર નહીં પડે. ઓકે, સો લેટ સ્ટાર્ટ. વધારે ડિસ્કસ નથી કરતા, આપણે ડાયરેક્ટ પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટ કરી દઈએ. તો સૌથી પહેલા હેઝ ઇન્ક્લુડ stdio.h અને void main કરી દઈએ આપણે. સો આપણે ફર્સ્ટ વાળી પેટર્ન જે છે તે કંઈક આવી છે આપણી. આપણે સ્ટાર લાવવાના છે ઉપરથી. ઉપર 5 સ્ટાર, પછી 4, પછી 3, પછી 2 એન્ડ 1. ઓકે, જે આપણે ફર્સ્ટ વિડીયોમાં જોઈ હતી તે કંઈક આવી હતી. 1 સ્ટાર, દેન આફ્ટર 2 સ્ટાર, દેન આફ્ટર 3 સ્ટાર, સ્પેસ બિટવીન ધીસ, દેન આફ્ટર 4 ટાઈમ સ્ટાર. તમે જોશો તો આવી બી એક પેટર્ન બની ગઈ. રાઈટ સાઈડનો એરો, સોરી લેફ્ટ સાઈડનો એરો. તો એવું બી આપણે બનાવીશું આગળ જતા. અને થોડું લોજિક તમારે લગાવવાનું, એવું નહીં કે તમારે બધી જ પેટર્ન જોઈને જ કરવાની. એક લેવલ, એક કોન્ફિડન્સ તમારા અંદર બી આવવું જોઈએ કે તમે જાતે પણ પોતાની પેટર્ન ડેવલપ કરી શકો. હા, બહુ ડિફિકલ્ટ પેટર્ન છે તો એ તમે મને કમેન્ટ કહો, હું તમને એનું ડેફિનેશન સોલ્યુશન આપીશ. તો આ પેટર્ન આપણે પહેલા બનાવેલી અને આ પેટર્ન આપણે અત્યારે શીખી રહ્યા છે કે કેવી રીતે બનાવીશું. તો ચલો આવી જઈએ એડિટરમાં પાછા. મેં તમને સમજાવેલું ટાઈમ, એક ઇન્ટીજર આપણે રો માટે આઈ લઈ લીધો અને કોલમ માટે જે લઈ લીધું. ફોર લૂપ ચલાવીશું. i is equal to 1, i less than or equal to 5 નહીં થાય ત્યાં સુધી, and i plus plus. અચ્છા, હવે આ વાળા કેસમાં તમે જોશો તો 5 સ્ટાર પહેલા છે. તો ડેટ મીન્સ હું તમને અગર એને ગ્રાફિકલી સમજાવું તો પહેલા શું થાય છે, તો પહેલા 1, 2, 3, 4 and 5. તો પહેલી વાળી પેટર્નમાં ઓનલી 1 પ્રિન્ટ થતું હતું, પછી એના નીચે 2 પ્રિન્ટ થતું હતું, પછી એના નીચે 3, એના પછી 4, એના પછી 5. જ્યારે આ વાળી પેટર્નમાં શું થાય છે, તો આ વાળી પેટર્નમાં ઘટાડો થાય છે. ઘટાડો ઇન ધ સેન્સ કેવી રીતે, તો જો પહેલા કેટલી પ્રિન્ટ થાય છે 5, પછી કેટલી પ્રિન્ટ થશે 4. ઓકે, આના પછી આપણે કેટલું પ્રિન્ટ કરીશું 4. તો ધેટ મીન્સ અહીંયા આપણે કેટલી પ્રિન્ટ કરવાના છે 4, લાઈક ધીસ. 1 wait 1, 2, 3 and 4, then after 3, 1, 2 and 3, then after 2 and finally 1. તો શું કરીશું, તો સિમ્પલ આપણે અહીંયા જેની લૂપને 5 થી ચાલુ કરીશું. તો ધેટ મીન્સ કોલમની લૂપને આપણે કેટલાથી ચાલુ કરીશું, 5 થી. લેટ્સ સી કેવી રીતે. તો જો ફોર j is equal to 5 and j greater than or equal to 1 નહીં થાય ત્યાં સુધી j માઇનસ માઇનસ. રાઈટ, ચલો પ્રિન્ટ કરાવીએ. સને પ્રિન્ટ કરાવીએ, આપણે સ્ટારને પ્રિન્ટ કરાવીએ અને આ લૂપ પછી આપણે એને નવી લાઈનમાં લઈ લઈએ. તો /n પ્રોગ્રામને સેવ કરીએ. પ્રોગ્રામને સેવ કરું છું p2 નામથી. ઓલરેડી p2 નામથી એક ફાઇલ છે તો હું એને pet2 નામથી સેવ કરી દઉં છું. એક્સટેન્શન .c આપીને એને સેવ કરું છું. આપણે પહેલા એને કમ્પાઇલ કરીએ, જોઈએ કોઈ પ્રોગ્રામમાં એરર પ્રોબ્લેમ તો નથી ને. તો આપણે કમ્પાઇલ કરીએ, જોઈએ કોઈ પ્રોબ્લેમ નથી. તો હવે આપણે એનું આઉટપુટ જોઈએ. તો રન કરીએ છીએ તો સમથિંગ લાઈક ધીસ આપણી આઉટપુટ ફાઇલ કંઈક આવી જાય છે. હું તમને સમજાવું આ વસ્તુ કેવી રીતે થાય છે. ડિબગિંગ કરીને જોઈએ તો સમજાવું તમને. તો જો હું તમને એક્સપ્લેન કરું કે આ આઉટપુટ કેવી રીતે આવું આવી ગયું, હાઉ ઇઝ ઇટ પોસિબલ. ઓકે, તો લેટ્સ સી, હું તમને બતાવું છું કેવી રીતે આઉટપુટ આપણું પોસિબલ થયું છે. તો જો સૌથી પહેલા આપણે i ની વેલ્યુ કેટલી આપેલી છે, તો ભાઈ i ની વેલ્યુ આપેલી છે આપણે 5, સોરી 1. ઓકે, સો આપણો i કેટલો ગણાશે 1. એન્ડ એના અંદર જે માં આવી જાઓ, જે 5 થી ચાલુ થાય છે ને i સુધી જાય છે. તો જે આપણો 5 થી લઈને 5, 4, 3, 2 ને 1, કેમ તો i કેટલો છે 1, એટલે આવી કેટલો છે 1. તો આપણી જેની લૂપ કેટલી વાર ફરી, તો બોસ આપણી જેની લૂપ ફરી 5 વાર. કેટલી વાર ફરી, 5 વાર. ઓકે, તો સ્ટાર કેટલી વાર પ્રિન્ટ થયું, તો પહેલી લાઈનમાં તમે જોઈ શકો છો સ્ટાર 5 વાર પ્રિન્ટ થયા.
પછી જેવી જેની લૂપનું એક્ઝિક્યુશન ફિનિશ થઈ જાય એટલે નવી લાઈનમાં આવી જાય છે, એટલે આપણું આઉટપુટ બી ક્યાં આવી જાય છે? નવી લાઈનમાં, રાઈટ? ચલો નવી લાઈનમાં ગયા પછી એ પાછો આઈની વેલ્યુને ઇન્ક્રીમેન્ટ કરે છે, તો આઈની વેલ્યુ જે 1 હતી એ હવે કેટલી થઈ ગઈ? 2. તો જેની લૂપ હવે કેટલી વાર ચાલશે? 5, 4, 3 અને 2. કેમ તો આપણે કીધું છે જે આઈ જેટલો જવો જોઈએ ને જેમાં ઘટાડો થવો જોઈએ, તો જેમાં ઘટાડો થાય છે ને 5, 4, 3 અને 2, ધેટ મીન્સ હવે જેની લૂપ કેટલી વાર ફરી? તો હવે જેની લૂપ ફરી 4 વાર. તો તમે આઉટપુટમાં જો અહીંયા 4 વાર આપણા સ્ટાર પ્રિન્ટ થાય છે અને પછી એ પાછો નવી લાઈનમાં આવી જાય છે જેનું લૂપ જેવું પૂરું કરે એટલે. તો આપણું આઉટપુટ બી કેવું? નવી લાઈનમાં આવે છે. પછી પાછું આઈની વેલ્યુ જુઓ તમે કેટલું થઈ જાય છે? પ્લસ પ્લસ કરીને 3. તો જેની લૂપ બોસ કેટલી વાર ફરશે? તો 5, 4 અને 3. તો કેટલી વાર સ્ટાર પ્રિન્ટ થશે? 3 વાર. તો તમે જોઈ શકો છો અહીંયા આઉટપુટમાં કેટલી વાર સ્ટાર થયું? 3. એવી રીતે રિપીટ થશું તો આઈ થશે 4, તો અહીંયા આપણું થશે 5 અને 4, છેલ્લે આપણું ફાઇનલી થશે 5, તો અહીંયા જે બી થઈ જશે 5, અને છેલ્લે એક જ વાર સ્ટાર પ્રિન્ટ થાય છે. આઈ હોપ સો આ ડિબગિંગ તમને આવડું હશે. હવે આ ડિબગિંગની બેઝ પર આપણી બે પેટર્ન ઓલરેડી ઓટોમેટિક સોલ્વ થઈ ગઈ એવું કહેવાય. અચ્છા, લૂપ કેટલી વાર ફરી? તો એ જ આગળ મેં તમને સમજાવું લૂપ આપણી કેટલી વાર ફરી. તો પહેલા 5 આઈની, પછી 5 જેની, ઓકે, પછી 4, પછી 3, પછી 2 અને 1, ટોટલ 20 ટાઈમ્સ આપણી લૂપ ફરે છે. તો આ સ્ટાર વાળા પેટર્નમાં આપણે આવી રીતે એને સોલ્વ કર્યું. ચલો હવે આ જ પેટર્નને આપણે થોડું ચેન્જીસ કરી નાખીએ. જો આપણે આ સ્ટાર છે એની જગ્યા પર આપણે એવું પ્રિન્ટ કરવું છે 5, 4, 3, 2, 1, then after 5, 4, 3, 2, then after 5, 4, 3, then after 5, 4 and finally 5. તો તમે આગળનું લોજિક જે ડિબગિંગ છે એને ધ્યાનમાં લીધું હશે તો તમે જેની વેલ્યુ જોજો કંઈક આવી પ્રિન્ટ થઈ છે, રાઈટ? તો આ પેટર્નમાં હું શું કરું છું? આપણી આ જે એક્ઝિસ્ટિંગ પેટર્ન છે તેને આપણે ચેન્જીસ કરીને ઓનલી જે સ્ટારની પ્રિન્ટ છે, દેટ મીન્સ આ વાળી લાઈન છે ને ત્યાં આપણે પર્સન્ટેજ ડી કરીને જેને પ્રિન્ટ કરી દઈશું. પર્સન્ટેજ ડી કેમ? કેમ તો ભાઈ ઇન્ટીજર છે ને જે એટલે જેની વેલ્યુ. તો ઓટોમેટિક આપણી આ પેટર્ન સોલ્વ થઈ જશે. જોઈએ આપણે ચેક કરીએ પ્રેક્ટિકલી કે એવું થાય છે કે નથી થતું. તો સૌથી પહેલા તો આપણે આઉટપુટ સ્ક્રીનને બંધ કરી દઈએ છીએ અને આ પ્રોગ્રામને કોપી કરીને નવી ફાઇલમાં પેસ્ટ કરીને સેવ કરી દઈએ આપણે એને pet3 ના નામથી, અને નીચેનું એક્સટેન્શન આપણે લઈ લઈએ .c. ચલો તો હું પ્રોગ્રામમાં ચેન્જીસ કરું છું અહીંયા પર્સન્ટેજ ડી, અને અહીંયા આપણે કરી દઈએ છીએ જે સેવ કરીએ આપણા પ્રોગ્રામને, આપણે કમ્પાઇલ કરીએ, પ્રોગ્રામને રન કરીએ. જો તમે આઉટપુટ જોઈ શકો છો 5, 4, 3, 2, 1, 5, 4, 3, 2, then after 5, 4, 3, then 5, 4 and 5. જો તમને નોટપેડ વાળી ફાઇલમાં જે પેટર્ન શીખવાડવાનો હતો તે પણ કંઈક આવી જતી, યુ કેન સી હિયર. અચ્છા, ઓકે, એવી તો એક નથી, મતલબ આમાં છે એક 1, 2, 3, 4, 5 સિમ્પલ. એટલે અહીંયા શું છે 1, 2, 3, 4, 5 ને, તો આપણે આ કેસમાં શું કરવું પડે? 1, 2, 3, 4, 5, then after 1, 2, 3, 4, then after 1, 2, 3 and then after 1, 2 અને 1. ઓકે, તો આ વાળા કેસમાં આપણે શું કરીશું? ઓકે, જો અહીંયા એક નવી એડ આપણે કરી દઈએ છીએ, એક નવી પેટર્ન આપણે આના બેઝિસ પર શીખ્યા. કોના બેઝિસ પર? આ વાળી પેટર્નના બેઝ પર. તો એ વાળી કંઈક આવી હતી 5, 4, 3, 2, 1, then after 5, 4, 3, 2, then after 5, 4, 3, 5, 4 and then after 5. ઓકે, ઘણીવાર આઉટ થશે જ્યારે તમે પેટર્નના પ્રોગ્રામ કરશો તો ફર્સ્ટ ટ્રાયમાં, સેકન્ડ ટ્રાયમાં તમને જે પેટર્ન પૂછી છે ને તે નહીં બને, એના સિવાય બધી બનશે. આ શબ્દ મારા યાદ રાખજો. જ્યારે જ્યારે તમે પેટર્નના પ્રોગ્રામ જાતે સોલ્વ કરશો તો જે પેટર્ન તમે કરવા ઈચ્છો છો એવી નહીં બને, એની જગ્યા પર બધી જ બનશે. તો એ લોજિક બી નોટ ડાઉન કરી દેવાનું. ઇન ફ્યુચર જ્યારે તમે એ પેટર્ન પર કામ કરતા હો તો તમને યાદ આવે. ઓકે, ચલો તો હું તમને બેઝિકલી અત્યારે હવે એક ચેન્જીસ કરીએ છીએ આપણે આ વાળી પેટર્ન પર વર્ક કરી લઈએ. 1, 1, 2, 1, 2, 3, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 5. તો આપણા એક્ઝિસ્ટિંગ પેટર્નમાં આપણે શું ચેન્જીસ કરી શકીશું, મતલબ આપણે શું ચેન્જ કરીએ છીએ? તો પહેલા આપણે પ્રોગ્રામને કોપી કરી લઈએ, પેસ્ટ કરી લઈએ. જૂનો જે પ્રોગ્રામ હતો સ્ટાર વાળો, જે ફર્સ્ટ આપણો પ્રોગ્રામ હતો એવું આપણે કરી નાખીએ. તો તમને યાદ હશે આપણો જે ફર્સ્ટ પ્રોગ્રામ હતો તેમાં કંઈક આવું હતું. અહીંયા આપણે સ્ટારને પ્રિન્ટ કરી દઈએ. તો યુ કેન સી આપણે ફર્સ્ટ વાળા પ્રોગ્રામમાં હું તમને ડિબગિંગ કરીને બી બતાવેલો, સમજાવેલું કે આ પ્રોગ્રામને પહેલા આપણે સેવ કરી લઈએ pet4 નામથી, પેટર્ન 4, અને એને .c નું એક્સટેન્શન આપી દઈએ. કમ્પાઇલ, રન, કોઈ એરર નહીં. આઉટપુટ ચેક કરીએ તો આવું કંઈક છે. ઓકે, આની જગ્યા પર આપણે શું પ્રિન્ટ કરવાનું છે? 1, 2, 1, 2, 3 સમથિંગ લાઈક ધીસ, હા ને? 1, 1, 2, 1, 2, 3, 1, 2, 3, 4, 5. તો એ પ્રોગ્રામને તમે એકવાર સ્ટડી કરશો તો તમે જોજો મેં ત્યાં એક વસ્તુ લખ્યું છે પર્સન્ટેજ ડી અને જે, બસ આટલો ચેન્જીસ કરું છું, બસ આપણી પેટર્ન રેડી, નો મોર ધેન ધેટ. યુ કેન સી હિયર 1, 1, 2, 3, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 5. ધેટ્સ ઇટ.
તો આઈ હોપ સો સેકન્ડ નંબરની આ જે પેટર્ન છે એ પણ તમને મગજમાં આવી ગઈ હશે. ઓકે, હવે આપણે કંઈક આવું કરીએ છીએ 5 4 4 3 3 2 2 1 1. તો જો આ પ્રોગ્રામને પાછું એકવાર ડિબગિંગ કરી લો તમારા ઇઝી એક્સપ્લેનેશન ખાતર, તો થોડું ક્વિક એક્સપ્લેનેશન કરું. તો પહેલા આઈની વેલ્યુ કેટલી હતી 1, તો જે કેટલા સુધી જાય છે 1 સુધી. પછી આઈની વેલ્યુ કેટલી થઈ 2, તો જે કેટલું થશે 1 અને 2. then after 3, તો 1 2 and 3. then after I ની વેલ્યુ 4, તો અહીંયા કેટલી વાર જાય છે 1 2 3 and 4. અને ફાઇનલી 5, તો આ થાય છે 1 2 3 4 અને 5. તો આપણી આ પેટર્ન તો અત્યારે જ આપણે સમજી ગયા કે આવી રીતે બની જાય છે જેને પ્રિન્ટ કરાવીશું તો. ઓકે, અને જેની જગ્યા પર આઈને પ્રિન્ટ કરાવીએ તો સિમ્પલ, પહેલા આઈની વેલ્યુ છે 1, પછી આઈની વેલ્યુ છે 2 2, પછી 3 3 3 4 4 4 4 એન્ડ ધેન 5 5 5 5. બસ, તો જેની જગ્યા પર આપણે આઈ લખીશું તો આપણી આ એરર બી, આ જે પેટર્ન છે તે પણ આપણી રેડી થઈ જશે. તો વન કાઇન્ડ ઓફ આપણે એને બી રેડી કરી શકીએ કે વન એવી બી પેટર્ન બનાવી શકીએ. પણ અહીંયા આપણે પેટર્ન બનાવે છે 5 5 5 4 4 4 3 3 3 2 2 અને 1. તો હવે આ કેસમાં શું કરીશું? તો સિમ્પલ આપણે જેની વેલ્યુ બદલી કાઢીશું. આપણે જેને જે 1 થી ચાલુ કરતા હતા એની જગ્યા પર આપણે જેને 5 થી ચાલુ કરી દઈએ અને એને આપણે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ આઈ જવા દઈએ ને જેને શું કરીએ માઇનસ માઇનસ. તો પહેલા એને કમ્પાઇલ કરીશું, પછી એને રન કરીશું, તો તમે જોશો. ઓકે, સેકન્ડ થિંગ, અહીંયા આપણે 5 ને 1 સુધી કર્યું તો એ સમથિંગ લાઈક 5 4 3 2 1 એવું કંઈક પ્રિન્ટ થાય છે. 5 4 3 2 5 4 3 2 5 4 3 5 4 5. બટ આપણે તો પ્રિન્ટ કરવાનું છે તે કંઈક આવું હતું કે 5 5 5 4 4 4 3 2 2 2 2 1 સમથિંગ લાઈક. તો કંઈ નહીં, આપણે આઈને 5 થી ચાલુ કરી દઈએ ને આઈને ગ્રેટર ધેન ઇક્વલ ટુ 1 જવા દઈએ ને આઈને માઇનસ માઇનસ કરાવી દઈએ અને જેને તો 1 થી જ ચાલુ કરીએ, જે લેસ ધેન ઓર ઇક્વલ ટુ આઈની થાય ત્યાં સુધી જવા દઈએ ને જે પ્લસ પ્લસ કરીએ. યાદ રાખો, પેટર્નને કોઈ લાઈક ગોખવા બેસવાની કે યાદ રાખવાની જરૂર નથી. તમે જેમ જેમ ચેન્જીસ કરશો, જેમ જેમ પ્રેક્ટિકલી કરશો તો તમને ઓટોમેટિક સમજ પડતી જ જશે. ઓકે, તો જો એને રન કરાવું છું, આપણી પેટર્ન કંઈક મળી ગઈ આવી. યસ, આપણને આવી પેટર્ન જોઈ લીધી 5 5 5 4 4 4 3 3 2 2 and 1 1. તો આપણે આ પેટર્ન બી હવે સોલ્વ કરી દીધી કહેવાય. આ વાલી પેટર્ન બી આપણે સોલ્વ કરી દીધી. એના પછી વાલી પેટર્ન બી આપણે સોલ્વ કરી દીધી 1 2 3 4 1 2 3 4 1 અને લાઈક ધીસ. ઓકે, આ વાલી પેટર્ન બી સોલ્વ કરી દીધી અને આપણે કરીએ છીએ 5 4 3 2 1. તો આપણે જેની વેલ્યુને બી ચેન્જ કરીને ફિનિશ કરી દીધી. તો આઈ હોપ સો આ 5 પેટર્નમાં તમને સમજ પડી હશે. મળીશું બીજા વિડીયોમાં. તેના માટે આજના માટે આટલું જ. ગુડ બાય, હેવ અ નાઇસ ડે. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં નવી પેટર્ન સાથે.